राशि बेटा तारे ध्यान राखू जो ये ने। पर मम्मी मने थोड़ी खबर हती कि आवी रीते गुस्से थईने लाफो मारी देशे। मैं तो जे करू ए सारा भाव थी करू ने। राशि बेटा मने खबर छे कि तू जे कई पण करे छे ने ए सारा हेतु थी ज करे छे। पर जो लोको केवी केवी वातो करे छे, शुभकुमार विषे केटलू खराब बोले छे, अने तने खबर छे एना कारणे एमने केटलू बधुं नुकसान थयुं छे। बेटा जे वस्तुमां आपणने खबर ना पड़ती होय ने त्यां कई पण बोल्या वगर चुपचाप उभा रहेवानुं, અને ઓફિસની વાતમાં તો તારે કંઈ જ નહીં બોલવાનું। હા બેટા, ગાયત્રીની વાત બિલકુલ સાચી છે। આપણે ક્યાં શું બોલીએ અને શું થઈ જાય એનો કોઈ અંદાજો જ ના લગાવી શકાય। એટલે હવે તારે છે ને કંઈ પણ બોલતા પહેલા શુભકુમારને પહેલા પૂછી લેવાનું। ઠીક છે મામા, હવેથી હું આ બધી જ બાબતોનું ધ્યાન રાખીશ। રાશિ બેટા, શું વાત છે, ઘણા સમય પછી મમ્મીને મળી એટલે વાતો કરે છે। બેટા મન ભરીને વાતો કરી લેજે। ના ના મમ્મી, એવું કશું નથી, મમ્મી સાથે તો ફોનમાં પણ વાતો કરતી હોઉં છું। ગાયત્રીબેન માફ કરજો, હું થોડી બિઝી છું એટલે તમને લોકોને સમય નથી આપી શકતી। અરે આ શું બોલો છો તમે, અમે તો ઘરના જ છીએ। મમ્મી ચલો આપણે ઘરે જઈએ। પ્રિયંકા બેટા, તમે લોકો હમણાં તો આવ્યા છો, આટલા જલ્દી જવાનું, આટલા જલ્દી કેમ જવું છે બેટા? અહીંયા બહુ બધા માણસો છે ને તો મને ગભરાટ થાય છે, મને નથી ગમતું અહીંયા, આપણે ઘરે જઈએ। રાશિ બેટા, તું પ્રિયંકા સાથે રહે તો એને અતડું નહીં લાગે। હા હા મમ્મી, હું દીદીની સાથે જ છું। સુવાણા મેમ તમને બોલાવે છે। હા ગાયત્રીબેન, હું હમણાં આવી। પ્રિયંકા બેટા, થોડો સમય રોકાઈ જા, હજી હમણાં જ તો આપણે આવ્યા છીએ અને હાલ ને હાલ નીકળી જઈશું ને તો આ બધાને સારું નહીં લાગે। તમને બધાને તમારી દીકરી રાશિની જ પડી છે, મારી નહીં। તારે એની સાથે વાતો કરવી છે ને તો તું અહીંયા જ રહે, હું જાઉં છું। પ્રિયંકા મમ્મી તો ચિંતા ના કરીશ, કદાચ એને એકલું એકલું લાગતું હશે ને એટલે આવું કરતી હશે। ભગવાન જ જાણે કે એને શું થયું છે, પણ મને એની બહુ ચિંતા થાય છે બેટા। મિસ્ટર પટેલ, સ્ટ્રાઇક એ કોઈ મોટો પ્રોબ્લેમ નથી, ડોન્ટ વરી, બહુ જ નાની વાત છે, થોડા દિવસમાં બધું ઠંડુ થઈ જશે। શું દેવાંશી જે આગમાં ઘી હોમે છે ને એ આગ કદી ઠંડી નથી પડતી। ડોન્ટ વરી, ટ્રસ્ટ મી, એન્જોય ધ પાર્ટી। અસલી એન્જોયમેન્ટ તો હવે શરૂ થશે, કાઉન્ટડાઉન હેઝ બિગન। ઓકે 3 2 1 એન્ડ ગો। આ બધા લોકો એક સાથે મોબાઈલ શું કામ જોતા?
मिस्टर शुभ, यू टोल्ड अस दैट के कोई मोटी बात नहीं, कशु थयु नहीं, पण तो वीडियो वीडियो की गलत कही रह्यो छे। टेल मी निशा, तारी पास एक सरस मजानो स्टेज होय अने एना पर तारे नाटक भजवानो होय तो तू सौथी पहला शू करे? मम्मी हवे शू थशे? आमने ड्राइवर ने लाफो मार्यो हतो, ए वीडियो बधाना मोबाइल मां जतो रह्यो, बधाए जोई लीधो। कोणे मोकल्यो हशे आ बधाना वीडियो? राशि तू बेटा अत्यारे शांत थई जा। मम, मने कहीं समझातो नथी, क्या वीडियो रेकॉर्ड कोणे कर्यो? ने रेकॉर्ड कर्यो तो कर्यो, आ बधाने एक साथे मोकल्यो कोण? शुभ अत्यारे ए विचारवानो समय नथी कि आ वीडियो मोकल्यो कोणे, पण अत्यारे तारे क्लायंट्स अने इन्वेस्टर ने संभाळवा पड़शे, कारण के ए लोकोना मगजमां तारी खोटी इमेज उभी थशे। सुवर्णानी वात साची छे बेटा, अत्यारे आ बधी वात करीने समय बगाड़वानो अर्थ नथी, आपणे एमने जवाब आपवो पड़शे, नहींतर ए लोको एम मानशे के आमां आपणो ज वांक छे। આ વિડિયો તમે વાયરલ કર્યો છે ને, મને એમ નથી સમજાતું કે આ વિડિયો વાયરલ કરવાથી આપણને શું ફાયદો થશે? ડાર્લિંગ, ફિલ્મનું ટ્રેલર ચાલતું હોય ત્યારે જ એના ક્લાઇમેક્સ વિશે જાણી લઈએ ને તો ફિલ્મ જોવાની મજા ના આવે। બેબી, સસ્પેન્સમાં જીવવાની પણ એક અલગ મજા હોય છે, તો ફિલ્મ એન્જોય કર ને। આ બધું મારા કારણે જ થયું છે, અત્યારે મારા કારણે અમને કેટલું અપમાન સહન કરવું પડે છે। હે ભગવાન, કેવી રીતે બરાબર થશે આ બધું? કઈ જ નથી સમજાઈ રહ્યું મને। શું આમ ચૂપચાપ રહેવાથી કઈ નહીં થાય? તારે એ લોકો સાથે વાત કરવી જોઈએ। મમ, યુ આર રાઈટ, પણ હવે સમય જતો રહ્યો છે, હવે વાત કરવાથી કઈ જ ફરક નહીં પડે, એ લોકોને વાંક મારો જ લાગશે। બેટા, એ લોકોને જે માનવું હોય માને, એ એમના વિચારો છે, આપણે એમના વિચારોને રોકી નહીં શકીએ, પણ જો તું નહીં બોલે ને તો એ લોકો આ વાતને આગળ વધારશે। હા બેટા, તું જા અને બધાને હકીકતની જાણ કર, તે કરેલી ભૂલનો સ્વીકાર કર, ડ્રાઈવરે કરેલું ગેરવર્તનની જાણ બધાને કર। તું ખોટો લાગીશ ને તો ફરીથી તારી ઇમેજ ઊભી કરવી અઘરી પડશે। તમારા બંનેની વાત સાચી છે, હમણાં જ જઈને બધાને મળું છું। સર, બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે, બહાર બહુ બધા ડ્રાઈવર્સ આવે છે, એ લોકો ખૂબ ગુસ્સામાં છે ને શુભ હાય હાય ના નારા લગાવી રહ્યા છે। અમારા માણસને લાફો મારીને તમે પાર્ટી મનાવો છો, અમે તમને છોડીશું નહીં। સુપ સર, હાય હાય, સુપ સર, હાય હાય, નમસ્તે, હાય હાય, નમસ્તે કે, હાય હાય, સુપ સર, હાય હાય, સુપ સર, હાય હાય, નમસ્તે કે, હાય હાય, સુપ સર, હાય હાય, સુપ સર, હાય હાય, નમસ્તે કે, હાય હાય, નમસ્તે કે, હાય હાય, નમસ્તે કે, હાય હાય, સુપ સર, હાય હાય। અંદર સની પાર્ટી ચાલે છે, તમે લોકો અહીંયા જ ઉભા રહો। પાર્ટી ચાલે છે તો શું થયું? આપણે અંદર જઈશું, એમને બહાર બોલાવો। શું સર, હાય હાય, શું સર, હાય હાય, નમસ્તે, હાય હાય, નમસ્તે, હાય હાય। મિસ્ટર સુપ, વોટ્સ ગોઈંગ ઓન? તમે તો કહ્યું હતું કે નથિંગ ઇઝ સિરિયસ, પણ આમાં તો ક્લિયર દેખાય છે કે તમે ડ્રાઈવરને લાફો માર્યો છે,
અને આ જ વાત લઈને ઘણા બધા ડ્રાઈવર્સ બહાર તમારો વિરોધ કરી રહ્યા છે. શું કહેશો હજી? એ જ કે નથિંગ ઇઝ સિરિયસ? અમને તો એમ હતું કે તમે બહુ ઓનેસ્ટ છો, તમારા ઉપર ભરોસો હતો અમને, પણ અહીંયા તો વાત કંઈક જુદી જ બની રહી છે. મિસ્ટર શુભ, કઈ રીતે સોલ્યુશન આવશે આનું? જો આમ જ ચાલ્યું તો રિઝલ્ટ આપણા બધા માટે બહુ ગંભીર આવશે. અને આ વિડીયો પછી ક્લિયર દેખાય છે કે મિસ્ટેક તમારાથી છે, અને આ બધી બાબતનો જવાબ તમે તમારા ક્લાયન્ટને આપવો પડશે. અરે આનાથી કંપનીને કેટલું બધું નુકસાન થશે, અને કંપનીનું નુકસાન એ અમારા બધાનું નુકસાન. અમે કંઈ નુકસાન કરવા માટે તમારી કંપનીમાં પૈસા નથી રોક્યા મિસ્ટર શુભ. ભૂલ તમે કરો અને ભોગવવી અમારે પડે, ઇટ ઇઝ નોટ ફેર. તમે કંઈ જવાબ આપો. જવાબ એ નહીં, આ વિડીયો આપી રહ્યો છે. અને જવાબ એ છે કે નમસ્તે કેબ પોતે તો ડૂબશે પણ આપણને પણ ડૂબાડશે. એવું કંઈ જ નહીં થાય. પ્લીઝ સાંભળો, તમે લોકો ફક્ત વિડીયો જોઈને નક્કી કરી રહ્યા છો, પણ આ ઘટનાનું સત્ય અલગ છે. હું કહું છું ને, વિશ્વાસ કરો, બધું સોલ્વ થઈ જશે. બહુ નાની વાત છે. નાની વાત હતી એ જ્યાં સુધી તમારી ઓફિસમાં હતી, હવે એ વાત મોટી બનીને તમારા બંગલા સુધી ભેટ બનીને પહોંચી ગઈ છે. યુનિયનના ડ્રાઈવરને લાફો મારવો એટલે યુનિયનને તમાચો મારવો, ને યુનિયનની તાકાત તમને ખબર નથી. તમારી કંપની અમારા રોકાણને કારણે છે, અને જો તમારી કંપનીને નુકસાન થયું તો સીધું અમારા મૂડીને નુકસાન થશે, અને આ બાબતે અમે કોઈ જ રિસ્ક લેવા નથી માંગતા. પોતાની જાતને બહુ સ્માર્ટ સમજે છે ને શું? તું સ્માર્ટ નહીં, ઓવર સ્માર્ટ છે. કોઈએ સાચું જ કહ્યું છે, તમારી બાજીમાં કયા પત્તા છે એ મહત્વનું નથી, સામેવાળો કયું પત્તું ઉતરે છે એ મહત્વનું છે. ડ્રાઈવરને તે લાફો માર્યો ને બાજી મારી પલટાઈ ગઈ, અને આ તો હજી શરૂઆત છે. આ તો ગેટની અંદરનો હલકો પવન છે, હજુ તો ગેટની બહાર એક બહુ જ મોટું તોફાન તારી રાહ જોઈ જ રહ્યું છે, અને એ તોફાન તારા જીવનમાં તોફાન લાવી દેશે. વાહ દેવાંશી, તકનો લાભ કઈ રીતે લેવો એ તો કોઈ તારી પાસેથી શીખે. મેં તમને કહ્યું ને તમે લોકો અહીંયાથી જાઓ. અમે પણ કહ્યું ને કે એમને બહાર બોલાવો, અમે આસાનીથી જઈએ એવા નથી. અમે અમારા અપમાનનો બદલો લઈને રહીશું. જ્યાં સુધી એ અહીંયા આવીને અમારી સામે માફી નહીં માંગે ત્યાં સુધી અમે ક્યાંય નથી જવાના. અમે લોકો આમ આસાનીથી જતા રહીએ એવા નથી. અમારા માણસને લાફો માર્યો છે એનો બદલો અમે લઈશું. તમારાથી થાય એ કરી લેજો. આ શું થઈ ગયું શુભ? બહારનું વાતાવરણ જોતા એમ લાગે છે કે બાજી આપણા હાથમાંથી નીકળતી જાય છે. આ રીતે તો આપણે ક્રિટિકલ સિચ્યુએશનમાં આવી જઈશું, ને મીડિયાવાળા પણ અહીંયા છે. નો ડાઉટ મેં એમને શાંત રહેવા માટે કહ્યું છે, પણ પરિસ્થિતિ જો વધારે બગડતી ગઈ તો પછી એમને પણ સાચવવા આપણા માટે બહુ અઘરા થઈ જશે. શું આપણે કોઈ ચક્રવ્યૂહમાં ફસાયા હોય એ રીતે ફસાઈ ગયા છીએ, અને નીકળવાનો કોઈ રસ્તો જ નથી દેખાતો. શું કરીશું આપણે? મને તો બહુ ટેન્શન થાય છે. દેવાંશી, એ લોકોને જે કરવું એ કરે, આઈ જસ્ટ ડોન્ટ કેર. હું કંઈ આવા નાના માણસોની નાની હરકતોથી ડરી જવાનો નથી. હું જો આમ જ ડરતો હોત તો એકલા હાથે શૂન્યમાંથી સર્જન ના કર્યું. યુ આર એબ્સોલ્યુટલી રાઈટ શુ, પણ અત્યારે બહાર આ રીતે બધાની વચ્ચે ઝઘડો કરવો શું યોગ્ય છે? આઈ મીન આ રીતે તો આપણે ક્લાયન્ટની નજરમાં પણ ખરાબ સાબિત થઈશું. ઓકે, તો તું એક કામ કર, તું જઈને ક્લાયન્ટને સંભાળ, હું બહાર જઈને ડ્રાઈવર્સને સંભાળું છું. ઓલ રાઈટ, હું ક્લાયન્ટ્સને સાચવી લઈશ, પણ શુભ ધ્યાન રાખજે, બહાર ગુસ્સામાં કોઈ ઊંધું સ્ટેપ ના લેવાય જાય. આઈ નો, કે આ બધાને કઈ રીતે હેન્ડલ કરવું?
જ્યાં સુધી સૂપ સર બહાર આવીને માફી નહીં માંગે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું. સૂપ સર, સૂપ સર, નમસ્તે કેપ, નમસ્તે કેપ, સૂપ સર, સૂપ સર, નમસ્તે કેપ, નમસ્તે કેપ. આશુ, તમે હમણાં ભાઈને કહ્યું શું ને અત્યારે કરી શું રહ્યા છો? મારે રિલેક્સ થવું છે નિશા, એટલે રિલેક્સ થઈ રહી છું. પણ આમ કેમ? ભાઈએ તો તમને ક્લાયન્ટ્સને સાચવવાનું કહ્યું છે ને. હું શું કામ એ કહે એમ કરું? જે થાય છે થવા દે. ધારવા કરતાં વધારે સફળતા મળી છે મને, તો એનો આનંદ તો માણું. એટલે તમે સાચે નથી ઈચ્છતા કે આ પ્રોબ્લેમ સોલ્વ થાય? ડાર્લિંગ, તું આ ગેમની હજુ નવી નવી પ્લેયર છે, એટલે તને આ બધું શીખતા સમજતા થોડી ઘણી વાર લાગશે. પણ તને ખબર છે, આ સિચ્યુએશન જેટલી લાંબી થાય ને એટલું જ આપણા માટે બેનિફિશિયલ છે. જો તમારે આ બધું ચાલુ રાખવું હોય તો ચાલુ રાખી શકો છો, મને કોઈ જ પ્રોબ્લેમ નથી અને ફરક પણ નથી પડતો. કાં તો બીજી વાત, અત્યારે આ મુદ્દા પર આપણે ચર્ચા કરીએ, આ વાતનું સમાધાન લાવી અને અહીંયા જ પતાવી દઈએ. હવે ડિસિઝન તમારા ઉપર છે. તમે જે કર્યું એ બહુ ખોટું કર્યું છે. તમને બધાને મેં જે લાફો માર્યો છે એની પાછળનું કારણ ખબર નથી. એ ભૂલ મારી નથી, મેં એને લાફો માર્યો કારણ કે એને ભૂલ કરી. હા, એ હાથ ઉઠ્યો એટલે જ આંદોલન થયું છે. અને તમારી મોટી ભૂલ એ હતી કે તમે મારા પર હાથ ઉઠાવ્યો. મોટા માણસ છો એનો મતલબ એ નથી કે તમે અમારું સ્વાભિમાન ખરીદી શકો. અમે તમારે ત્યાં નોકરી કરીએ છીએ, ગુલામી નથી કરતા. અને તમારે અમારી માફી માંગવી જ પડશે. સૂપ સર, સૂપ સર, નમસ્તે કેપ, નમસ્તે કેપ. તમે ગમે તે કરો, પણ હું તારી કે તમારા બધાની સામે માફી તો નહીં જ માંગું. તમારી કોઈ બીજી ડિમાન્ડ હોય તો કહી શકો છો, બાકી આ વાત મારા માટે અહીંયા જ પૂરી થાય છે. વાત શરૂ તમે કરી હતી અને પૂરી અમે કરીશું, એ પણ અમારી રીતે. જ્યાં સુધી તમે માફી નહીં માંગો ત્યાં સુધી અમારા માટે અહીંયાથી કોઈ નહીં જાય. સૂપ સર, સૂપ સર, મેં કોઈ ભૂલ કરી જ નથી, એટલે હું માફી તો નથી જ માંગવાનો. ધેટ્સ ઇટ. સૂપ સર, સૂપ સર, નમસ્તે કેબ, નમસ્તે કેબ, નમસ્તે કેબ, સૂપ સર, સૂપ સર, નમસ્તે કેબ, નમસ્તે કેબ, સૂપ સર, નમસ્તે કેબ, નમસ્તે કેબ, સૂપ સર, નમસ્તે કેબ.